ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, ઇઝીએસ્ટ વેમાં ચણાનું શાક કેવી રીતે બને અને તે ગુજરાતી ગોળ આંબલીવાળું, તો ચલો હું તમને એ બતાવું. ચણા બનાવીએ તો આ મેં ઓવરનાઇટ ધોઈને એને પલાળીને રાખ્યા હતા. હવે સવારે પાણી કાઢી નાખવાનું, એમાં તમારે મીઠું અને એક ચપટી સોડા ઉમેરવાના, એટલે સરસ તમારા ચડી પણ જાય અને બહુ કલર નહીં બદલાય. બસ હવે એને કુકરમાં આ રીતે બાફશો ને તો એકદમ સરસ બફાશે, છૂટા બાફવા ના કરતાં. હવે એને તમારે મીડિયમ ફ્લેમ ઉપર 4 વિસલ મારી દેવાની. હવે ચણા બફાઈ જાય પછી એનો આપણે વઘાર માટે તમારે તેલ ઉમેરવાનું છે. મેં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેર્યું. એમાં તમારે જીરું ઉમેરવાનું છે, લીલા મરચાં. આ આખી પ્રસાદની થાળી હોવાથી એમાં આપણે લસણ ડુંગળીનો ક્યાંય ઉપયોગ નથી કરવાના, એટલે આપણી થાળી સિમ્પલ અને તો પણ સરસ બનશે. હવે તલ ઉમેરવાના અને પછી 1 ચમચી જેટલું આદું છીણેલું અથવા પેસ્ટ, તમને જે ફાવે એ તમારે ઉમેરીને આદું ચડી જાય, એની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી એને સાંતળી લેવાનું. એ થઈ જાય એટલે એમાં 1 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી અને તમારે એમાં ચણાના લોટને તળાઈ જવો જોઈએ એવું કરી દેવાનું. અથવા જો દાળિયા હોય તો એ પણ તમે દાળિયાનો પાવડર પણ યુઝ કરી શકો. હવે હળદર અને કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું, એની અંદર ધાણા જીરું ઉમેરવાનું, આપણું રેગ્યુલર લાલ મરચું અંદર ઉમેરવાનું અને બધું જ બરાબર હલાવી લેવાનું. આમાં કોઈ વધારાના મસાલા નહીં કરીએ, પણ તો પણ ચણા સરસ બનશે, પ્રસાદના છે એટલે. અને થોડોક તમારે ગોળ ઉમેરવાનો. આપણે ગોળ અને આંબલીના એકદમ સરસ ચણા બનાવવાના છે. હવે બધું જ બરાબર હલાવી લેવાનું અને પછી એમાં તમારે મીઠું થોડુંક, કારણ કે આપણે ચણા બાફતી વખતે તો ઉમેર્યું હતું, પણ આ મસાલા કર્યા ને એના જોગું તમારે થોડુંક અંદર મીઠું અને 1 ચમચી જેટલો આંબલીનો પલ્પ ઉમેરી દેવાનો અને બધું જ બરાબર હલાવી અને બીજી 2 થી 3 મિનિટ તમારે આ ચણાને થવા દેવાના. જો કલર પણ એટલો જ સરસ આવ્યો છે જેવા પ્રસાદના છોલે બનતા હોય, અને એક પણ તૂટ્યો નથી ને બફાયા હતા સરસ. તો તમે આ રીતે ચણા પણ બનાવજો. તો ચલો હવે આપણે બીજી રેસીપી તૈયાર કરીએ.